લર્ન કરવાનું છે એ છે અંડરસ્ટેન્ડ મી foreman, I have no complaint to make against you. You do your work quite satisfactorily. તો એને કહે છે કે તમે જે વર્ક કરેલું છે એ ખૂબ સેટિસ્ફેક્શન વાળું વર્ક છે, અમને કોઈ કમ્પ્લેન્ટ્સ નથી. બટ કુડન્ટ યુ લર્ન foreman આસ્ક ધ જનરલ પૂછે છે બટ તમને એવું નથી લાગતું કે તમારે પણ લર્ન કરવું જોઈએ? નો સર, આઈ એમ અફ્રેડ આઈ કુડન્ટ નોટ નાઉ, બટ ધ church wardens and I have quite made up our minds. We will give you 3 months and if at the end of that time you can't read and write, I am afraid you will have to go, said the vicar. એને કહે છે કે મેં અને વોર્ડન્સ છે, આ ચર્ચ વોર્ડન, અમે લોકોએ મન બનાવી લીધું છે કે તમારે ભણવું જ પડશે, બરાબર છે. અધરવાઇઝ જો તમે 3 મહિનાની અંદર ભણી નહીં શકો અને વાંચતા લખતા નહીં શીખી જાઓ તો તમને અહીંયાથી કાઢી નાખવામાં આવશે. ત્યારે જે વર્જર છે એ કહે છે આઈ ડોન્ટ માઇન્ડ સેઇંગ આઈ હેવ ડન માય ડ્યુટી ઇન ધ સ્ટેટ ઓફ ધ લાઈફ ઇન વિચ ઇટ હેઝ પ્લીઝડ ટુ merciful providence to place me, and if I could learn now, I don't know as I wouldn't want to. એને કહે છે કે મને કોઈ પ્રોબ્લેમ નથી, તમે મને કાઢી નાખો, મારી ડ્યુટી અહીંયા જ પૂરી થાય છે, હું મારી જે રિસ્પેક્ટ છે એ કોઈને કામ નહીં કરું, વાંધો ને હું છે અહીંયાથી વહી જાઉં છું. ઇન ધેટ કેસ ફોરમેન, આઈ એમ અફ્રેડ યુ મસ્ટ ગો. ફોરમેન છે એ કહે છે એના એવા કેસની અંદર એને કહે છે કે તમે વહી જાઓ છો, એક પ્રકારનો ડર છે, બરાબર છે. એ ફોરમેનને એવું લાગે છે. યસ સર, આઈ ક્વાઇટ અન્ડરસ્ટેન્ડ, બરાબર છે. તો એ જે વાઇકર છે ને એ ડર છે કે આ વ્યક્તિ વહી જાય છે. દેન આફ્ટર જે વર્જર છે આન્સર આપે છે યસ સર, આઈ ક્વાઇટ અન્ડરસ્ટેન્ડ, આઈ શેલ બી અપ્લાય ટુ એન્ડ આઈ માય રેઝિગ્નેશન એઝ સૂન એઝ યુ હેવ ફાઉન્ડ સમબડી ટુ ટેક માય પ્લેસ. એને કહે છે કે ના, હું છે એ અહીંથી વહી જ જઈશ, તો તમે છે બીજા વ્યક્તિને ગોતી લેજો. Albert Edward was a non-smoker and total abstainer, but with the certain latitude. That is to say, he liked a glass of beer with his dinner, and when he was tired, he enjoyed a cigarette. તો એ વ્યક્તિ છે એ નોન સ્મોકર પર્સન છે, એ ક્યારેય છે એ સ્મોકિંગ નથી કરતો, સિગારેટ કે એવું કાંઈ પીતો નથી. બટ આ જે સિચ્યુએશન છે એની અંદર એ છે એના ડિનરની સાથે બિયર લેવા માંગે છે અને સાથે સાથે છે એ સિગારેટ પીવા માંગે છે. તેન આફ્ટર એ છે ત્યાંથી ચર્ચ બંધ કરીને જાય છે અને એક લાંબી સ્ટ્રીટ હોય છે, બરાબર છે. ઇટ વોઝ અ લોંગ સ્ટ્રીટ વિથ ધ સોર્ટ ઓફ ધ શોપ્સ ઇન ઇટ, બટ દેર વોઝ નોટ અ સિંગલ વન વેર યુ કુડ બાય ધ સિગરેટ, બરાબર છે. તો ત્યાં એ જાય છે બટ એને સિગરેટ છે ક્યાંય એની કોઈ શોપ મળતી નથી, બરાબર છે. તો એ સિગારેટ ગોતવાની ટ્રાય કરે છે બટ ક્યાંય મળતી નથી. I can't be only man as walk along this street and wants a fact, he said. I shouldn't wonder, but what a fellow might do very well with the little shop here, tobacco and sweets, you know. કે એ વ્યક્તિ એમ કે છે કે હું એક જ આ પર્સન નથી કે હું આ સ્ટ્રીટ ઉપરથી જાઉં છું અને મારે આ વસ્તુની જરૂર છે. ઘણા એવા બધા પર્સન હશે કે અહીંયા એક શોપ છે એની શોધમાં બધા લોકો હશે, બરાબર છે. તો એક તો શોપ અહીંયા હોવી જ જોઈએ કે જ્યાં સ્વીટ્સ ને ટોબેકો ને એવું મળતું હોય. He turned, walked home and had his tea. તો એ પછી ઘરે જાય છે અને એની ચા પીવે છે. તો એ જ્યારે રસ્તામાં હોય છે ત્યારે એને એક સિગારેટની શોપ મળી જાય છે જેમાં લખેલું છે ટોબેકો એન્ડ સ્વીટ્સ, યુ નો. તો એને નાની એવી શોપ મળી જાય છે, ત્યાં એ ટોબાકોથી પણ કામ ચલાવી રહે છે. You are very silent this afternoon, Albert, his wife remarked. તો એની વાઇફ છે એને પૂછે છે કે તમે આફ્ટરનૂનથી છે એકદમ સાયલેન્ટ થઈ ગયા છો. તો એ કહે છે કે હું કંઈક વિચારું છું. I am thinking. He considered that the matter from every point of view, and next day he went along the street and by good luck found a little shop to let that looked as though it would exactly suit him. તો એ છે બીજે દિવસે પાછી એ જ સ્ટ્રીટમાં જાય છે અને જોવે છે તો એને એક નાની એવી શોપ મળી જાય છે અને જે એને સૂટ કરતી હોય છે તો એ શોપ છે એ લઈ લે છે. 24 hours later he had taken it, and would a month after that he left St. Peter's Neville Square forever. Albert Edward Foreman set up in the businesses as a tobacconist and user. તો 24 કલાકની અંદર એ જે શોપ છે એ લઈ લે છે અને એ મહિના છે એ નેવિલ સ્ક્વેરમાંથી એને છે એને રેઝિગ્નેશન આપી દે છે. દેન આફ્ટર એ ટોબેકોનિસ્ટ બની જાય છે, મીન્સ કે એ શોપ છે ચાલુ કરી દે છે, એમાં ટોબેકોની શોપ છે સ્ટાર્ટ કરે છે. એની સાથે સાથે ન્યૂઝ એજન્ટ પણ બને છે, એટલે કે ન્યૂઝપેપર પણ ત્યાં રાખે છે. He did so well that in a year or so it struck him that he might take a second shop in a put and manager.
એન્ડ મેનેજર ઇન તો એ છે ખૂબ સારું એવું પરફોર્મન્સ કરે છે અને થોડાક ટાઈમની અંદર એક બીજી શોપ પણ પરચેસ કરી લે છે અને ત્યાં એક મેનેજર રાખે છે કે એ શોપ સંભાળી શકે, બરાબર છે. He looked for another long street that hadn't got a tobacconist in it, and when he found it and shop to let, took it and stock it. તો ધેન આફ્ટર એક પાછી લોંગ સ્ટ્રીટ એવી ફાઇન્ડ આઉટ કરે છે કે જ્યાં આવી શોપ ન હોય ત્યાં પાછી એક શોપ પરચેસ કરે છે ને ત્યાં પણ એ છે એ બિઝનેસ સ્ટાર્ટ કરી દે છે. ઇન ધ કોર્સ ઓફ 10 years he had acquired no less than 10 shops and he was making money head over fist. મની હેન્ડ ઓવર ફેસ. તો ધેન આફ્ટર એ છે થોડાક ટાઈમની અંદર તો ઘણી બધી જે છે શોપ પરચેસ કરી લે છે, બરાબર છે. તો 10 કરતાં વધારે શોપ છે એ 10 વર્ષની અંદર પરચેસ કરી અને ખાસો બિઝનેસ છે એ બનાવી લે છે અને ઘણા પૈસા એ કમાય છે. He went around to all of them himself every Monday, collect the week's taking and took them to the bank. then after બધા મની છે એ ભેગા કરી અને દરેક મંડેના એ બેંકની અંદર જમા કરાવવા જાય. One morning when he was there paying a bundle of notes and heavy bag of silver, the cashier told him that the manager would like to see him. then after એક મોર્નિંગ એ જાય છે તો ઘણા બધા પૈસાઓ લઈને જાય છે, બરાબર છે. તો ત્યાં કેશિયર હોય છે અને કહે છે કે મેનેજરને તમને મળવું છે. then after મેનેજર પાસે જાય છે અને મેનેજર એને કહે છે, Mr. Foreman, I want to have a talk to you about the money you have got on deposit with us. Did you know exactly how much it is? બરાબર છે. તો એ જેને કહે છે કે તમે અમારી પાસે જે મની જમા કરાવવા આવો છો તો તમને આઈડિયા છે કે કેટલી હશે, રફ આઈડિયા? Apart from what you said in this morning, it's a little over 30,000 pounds. એ જે મેનેજર એને કહે છે કે એક અરાઉન્ડ 30,000 pounds છે એ હશે તમારી પાસે. પછી મેનેજર જ પાછો કન્ટિન્યુ કરે છે, that's very large sum to have on deposit and I should have thought you would do better to invest it. તો મને એવું લાગે છે કે તમારે ઇન્વેસ્ટ કરવું જોઈએ. I wouldn't want to take no risk, sir. I know it's safe in the bank. અને મને લાગે છે, અને એ જે વર્જર આન્સર આપે છે કે નહીં, મારે ક્યાંય ઇન્વેસ્ટ નથી કરવા, મને એવું લાગે છે કે એ રિસ્ક છે બેંકની અંદર, મારા પૈસા સેફ છે. The manager smiled, we will do everything, all you will have to do next time you can come in is just to sign the transfer. કે તમારે કાંઈ નથી કરવાનું, બધું જ અમે કરી દેશું, બરાબર છે. ખાલી તમારે રીડ કરીને સાઇન કરવાનું છે. then after Albert એને કહે છે, I could do that all right, said Albert uncertainly, but oh, should I know what I was signing? તો એને કહે છે કે હું છે બધું કરી શકું છું, બટ હું ખાલી છે આમાંથી સાઇન જ કરી શકીશ. then મેનેજર છે એને એકદમ કહે છે, I suppose you can read, said the manager trifle sharply. તો એને કહે છે કે તમારે રીડ પણ કરી લેવું જોઈએ. તો well sir, that's just it, I can't. I know it sounds funny like, but there it is. I can't read or write, only me name, and I only learned to do that when I went into the business. જ્યારે મેં બિઝનેસ સ્ટાર્ટ કર્યો હતો તો એમને ખૂબ ફની લાગશે આ વસ્તુ, બટ મને લખતા વાંચતા નથી આવડતું. મેં બિઝનેસ સ્ટાર્ટ કર્યો હતો ત્યારે ખાલી મને મારું નામ લખતા આવડતું હતું, જે સાઇન હું કરું છું, બરાબર છે. તો મેનેજર સ્ટેડ એટ હિમ એઝ ધો હી વેર એન પ્રીહિસ્ટોરિક મોન્સ્ટર. કે એને લાગે છે અને ખૂબ સરપ્રાઇઝ થઈ જાય છે, શોક થઈ જાય છે આ બધું જાણીને. એને લાગે છે મેનેજર એની સામે જોવે છે, લાગે છે કે એકદમ આ એવો પર્સન છે કે જેની પાસે ઘણા બધા રૂપિયાઓ છે. And do you mean to say that you will build up this important business and amass a fortune of 30,000 pounds without being able to read or write? Good God, man, what would you be now if you have been able to? તો એને કહે છે કે તમને લખતા વાંચતા નથી આવડતું, બટ સ્ટીલ તમારી પાસે 30,000 પાઉન્ડ જેટલા રૂપિયા છે, બરાબર છે. આવો સારો બિઝનેસ ચલાવો છો. ઓ ગોડ મેન, કે જો તમને આવડતું હોત લખતા વાંચતા તો તમે ક્યાં ના ક્યાં પહોંચી શકો. ત્યારે આ જે વર્જર છે એને આન્સર આપે છે, I can tell you that, sir. કે હું તમને કહી શકું હું ક્યાં પહોંચો. said Mr. Foreman, a little smile on his still aristocratic features. I would be a verger of St. Peter's Naval Square. જો મને લખતા વખતા આવડતું હોત તો એકદમ સ્માઇલ કરીને કહે છે કે હું આ જગ્યાએ હોત, બરાબર છે. એ કરીને આ સ્ટોરી અહીંયા પૂરી થાય. અને જે સોમરસેટ મોગમે લખેલી છે, હવે આપણે એ જોવાનું છે કે આ સ્ટોરીમાંથી આપણે શું લર્ન કરેલું છે. લર્ન ફ્રોમ ધી સ્ટોરી. એમાંથી આપણે અઝર્વેટિવ સ્કિલ્સ છે એ કઈ રીતે લર્ન કરેલી છે એ આપણે જોવાનું છે. Assertive skills from the story.
Assertive means the ability to express opinions or desires strongly and with confidence so that people take notice. કે બીજા લોકોને સમજાય આપણા એક્સપ્રેશન્સ અને બીજા અને આપણે એકદમ સ્ટ્રોંગલી જે ડિઝાયર કરતા હોઈએ અચીવ કરીએ તો એ જે બધા જે ફીચર્સ છે એ અસર્ટિવ પર્સન્સની અંદર હોઈએ. Assertive people understand the rights and responsibility and stand up for them. એ લોકો છે શું કરે છે અસર્ટિવ પર્સન્સ જેનામાં સ્કિલ હોય કે બધા એના રાઇટ અને રિસ્પોન્સિબિલિટી જાણતા હોય અને એના રાઇટ માટે હંમેશા છે એ સ્ટેન્ડ લે. દે આર નોટ અફ્રેડ ટુ સે નો, નોટ શાય. ક્યારે એને કાંઈ વસ્તુ નથી આવડતી તો ના પાડતા શરમાય નહીં ક્યારે, બરાબર છે, ડર ન લાગે એને. Their body language shows the confident and belief in themselves. તો એ પોતાની અંદર એ બોડી લેંગ્વેજ જ શો કરે કે એ પોતાની અંદર ઘણું બધું બિલીવ કરે છે, સેલ્ફ કોન્ફિડન્સ પર્સન છે. In the story, the verger, the foreman state is positioned clearly and confidently. અને આ વર્જર છે આ સ્ટોરીની અંદર એની જે પોઝિશન છે એકદમ ક્લિયર અને કોન્ફિડન્ટ છે, બરાબર છે. લખતા વાગતા નથી આવતું બટ સ્ટીલ એની બધી રિસ્પોન્સિબિલિટી એકદમ પ્રોપરલી કરે છે અને ક્લિયરલી કોન્ફિડન્ટલી બધાને કહે પણ છે કે એને લખતા વાગતા નથી આવડતું. He says that he can't learn to read and write at his age. અને એને છે એકદમ એની પોઝિશન છે ક્લિયર કરી અને કહી દે છે ઓલા ન્યૂ વાઇકરને કે હું આ જે લખતા વાંચતા નહીં શીખી શકું. He does not behave in a way that will allow him to keep the job but lose his self respect. કે એવો પર્સન નથી કે એને કહેશે કે એની સેલ્ફ રિસ્પેક્ટ ગુમાવીને એને એકદમ આમ બેગ કરશે કે નહીં મને આ નોકરી ઉપર રાખી લો, અને તો એ સેલ્ફ રિસ્પેક્ટ ગુમાવીને કાંઈ પણ વસ્તુ નહીં કરે. To tide over the crisis, he establishes a pretty shop and become a big businessman. Then after he એક પોતાના કોન્ફિડન્સથી એક નવો બિઝનેસ સ્ટાર્ટ કરે છે, એક શોપ ખોલે છે અને એમાં ખૂબ મોટો બિઝનેસમેન બની જાય છે. In the end, he is also willing to risk investing his money in shares and stocks. Then after એકદમ રિસ્ક લેવાવાળો પર્સન પણ છે કે એ હવે છે પોતાના મની છે એ શેર્સની અંદર, સ્ટોકની અંદર છે એ ઇન્વેસ્ટ કરે છે. Thus, he displays the assertive skills required for the life. Then after આ સ્ટોરી ઉપરથી આપણને ખ્યાલ આવે કે આપણા લાઈફની અંદર અસર્ટિવ સ્કિલ્સ હોવી ખૂબ જરૂરી છે, બરાબર છે. આ પર્સન છે એ ટાઈપના હોય કે એકદમ એક વસ્તુ નક્કી કરી લે તો એ વસ્તુ કરીને બતાવે અને કોઈ વસ્તુ કહેતા શરમાય નહીં, ડર ન લાગે, પોતાનો જે રાઇટ્સ છે એ લેવા માટે સ્ટેન્ડ લે, બરાબર છે. તો આ પ્રકારના અસર્ટિવ સ્કિલ્સ છે એ હોય છે. હવે આપણે જે લર્ન કરવાનું છે એક્સરસાઇઝ. ફર્સ્ટ જે ક્વેશ્ચન છે, વોટ ધ પ્રોબ્લેમ આલ્બર્ટ ફેસ્ડ ઇન હિઝ કરિયર. તો એને કયો પ્રોબ્લેમ ફેસ્ડ કરેલો હતો? જે આપણે જોઈ લીધું કે એને ત્યાંથી કાઢી નાખવામાં આવેલો હતો અને એને લખતા વાંચતા નહોતો આવડતું, હવે એને ન્યૂ બિઝનેસ સ્ટાર્ટ કરવાનો હતો, એનો મેઇન પ્રોબ્લેમ હતો. તો આપણે ઓલરેડી લર્ન કરી લીધું છે. હવે કયો પોર્શન આની અંદર કવર થાય છે એ આપણે રીડ કરીએ. ફોરમેન, વી હેવ ગોટ સમથિંગ રાધર અનપ્લેસન્ટ. ક્યાંથી સ્ટાર્ટ થાય છે એ જ આપણે ત્યાંથી સ્ટાર્ટ કરવાનું છે આન્સર. Rather unpleasant to say to you. You have been here a great many years and I think His Lordship and the General agree with me that you have fulfilled the duties of your office to the satisfaction of everybody concerned. But the most extraordinary circumstances come to my knowledge the other day and I felt it my duty to impart it to the George Wardens. અને જે તમને લખતા વાંચતા નથી આવડતું એ જે મને ખબર પડેલું છે, જે મેં જોર્જ વોર્ડન સાથે પણ ડિસ્કસ કરેલું છે, તમે તમારી ડ્યુટી પ્રોપર કરો છો. બટ આઈ ડિસ્કવર ટુ માય એસ્ટોનિશમેન્ટ ધેટ યુ કુડ નાઇધર રીડ ઓર રાઇટ. ધ લાસ્ટ વાઇકર ન્યૂ ધેટ સર. હી રિપ્લાઇડ, કહે છે કે લાસ્ટ વાઇકરને ખબર હતી આ વસ્તુ. બટ ડોન્ટ યુ વોન્ટ ટુ નો ધ ન્યૂઝ સેડ ધ અધર વોર્ડન્સ. તો નેક્સ્ટ જે વોર્ડન છે એને કહે છે કે તો તમારે વાંચતા લખતા શીખવું નથી. Do you ever want to write a letter? No, my lord. I seem to manage very well without. કે હું આના પહેલા પણ બધું મેનેજ કરતો હતો, હું બધી વસ્તુ કોઈ ન્યૂઝપેપરની આવે તો મને ખ્યાલ પણ આવી જતો હતો. Me wife's quite a scholar and if I want to write a letter, she write it for me. It's not as if I was battling man. તો બેટલિંગ મેન નથી કે હું કોઈને હરાવવાની કોશિશ કરું, બરાબર છે, અથવા તો મેદાનમાં ઉતરેલો એવો વ્યક્તિ નથી કે હું બધાને હરાવતો ફરું, બરાબર છે. તો એ વ્યક્તિ એમ કહે છે મારી વાઈફ છે એ સ્કોલર છે, મને કાંઈ લખવું હશે તો હું એની પાસે લખાવી લઈશ, બરાબર છે. તો આ પ્રોબ્લેમ એને ફેસ કરવો પડ્યો હતો કે એ છે એ તો પોતે છે લખેલું વાંચેલું નથી, બટ એને આ જોબમાંથી જો કાઢી નાખવામાં આવશે તો એ કઈ રીતે સર્વાઈવ કરશે. તેના આફ્ટર એનો બિઝનેસ છે એ કરે છે તો તમે એ બધું પણ આની અંદર એડ કરી શકો છો. હાઉ ડઝ હી સેટ અપ અ ન્યૂ બિઝનેસ એન્ડ પ્રોસ્પર ઇન ઇટ. કઈ રીતે એનો બિઝનેસ સેટ કરે છે? He considered the matter from every point of view and next day he went along the street and by good luck found a little shop to let that looked as though
though it would exactly suit him. તો તેના after એ પાછી એ જે સ્ટ્રીટ ઉપર જાય છે અને એને એક શોપ મળી જાય છે જે એને ગમતી હોય છે અને એ લઈ લે છે. 24 hours later he had taken it, and when a month after that he left St. Peter's Neville Square forever, and Albert Edward Foreman set up his business as a tobacconist and newspaper. Then after he 24 કલાકની અંદર એ જે શોપ છે લઈ લે છે અને મહિનાની અંદર જે વોર્જર તરીકેની જોબ પણ છોડી દે છે અને પછી છે પોતાનો બિઝનેસ સ્ટાર્ટ કરે છે. He did so well that in a year or so it struck him that he might take a second shop and put a manager in. He looked for another long street that hadn't got a tobacconist in it, and when he found it, a shop to let took it and shopped it. In the course of 10 years, he had acquired no less than 10 shops, and he was making money hand over fist. Then after એ એનો પોતાનો બિઝનેસ સારો ચલાવે છે અને એનો બિઝનેસ છે એટલો સારો ચલાવે છે કે ઘણી બધી શોપ લઈ લે છે, પોતાની અંદર મેનેજર પણ રાખી લે છે અને 10 વર્ષની અંદર ઘણા બધા પૈસા એ બનાવી લે છે અને 10 કરતાં વધારે શોપ એ પરચેસ કરી લે છે. તો આ રીતે એનો ન્યૂ બિઝનેસ એને સેટ કરેલો હતો. નેક્સ્ટ ક્વેશ્ચન, વાય ધ બેંક મેનેજર સરપ્રાઇઝડ? તો બેંક મેનેજર છે શું કામ સરપ્રાઇઝ થાય છે કે એને વાંચતા લખતા નથી આવડતું. વેલ સર, ધેટ જસ્ટ ઇટ. I know it sounds funny like, but there it is. I can't read or write, only me name, and only learn to do that when I went into business. The manager stared him as though he were a prehistoric monster. And do you mean to say that you have built up this business, important business, and ambassador a fortune of 30,000 pounds without being able to read or write? Good God, man, what would you be now if you had been able to? Without being able to read or write, Albert Foreman has built up a huge fortune. Surprised, the bank manager asked Foreman what he would have done if you knew how to read or write. એને કહે છે કે જો તમને વાંચતા આવડતું હોત, લખતા આવડતું હોત તો તમે ક્યાં ના ક્યાં પહોંચી શકો. બરાબર છે, આ વસ્તુ એને ખૂબ એકદમ સરપ્રાઇઝ થિંગ લાગે છે. And after last question છે, what is his attitude to the new biker? તો જે વર્જર છે એનો ન્યૂ બાઇકર તરફનો એટીટ્યુડ કેવો હતો? The verger did not have too good impression about the new biker, as he was fussy and wanted to have his finger in every pie. કે બધી વસ્તુમાં પોતાની જે વસ્તુ છે એ લઈ આવતો તો પોતે બધાને આઈડિયા આપે આ કરવું ના કરવું. બરાબર છે, બધા પોતાની વસ્તુ વ્યવસ્થિત રીતે કરતા હોય, બટ પોતે તો સ્ટીલ છે એની અંદર આવી જાય. The verger could not appreciate the new biker from East End, but felt that he would take sometimes to fall in with discreet ways of the fashionable congregation of the St. Peter's Church. એ છે એને અપ્રિશિએટ નથી કરતો કારણ કે એ વ્યક્તિ છે એકદમ આ જે ચર્ચ છે એ શેના માટે જાણીતી હતી તો કે બધી સેરેમનીઝ થાય છે, મેરેજ છે, જે આ ક્રિશ્ચનિંગ છે, આ બધી સેરેમનીની અંદર ખૂબ આ ચર્ચ છે એ જાણીતી હતી. બટ એ છે વર્જર છે ને આ જે ન્યૂ બાઇકર છે એને અપ્રિશિએટ નથી કરતો કારણ કે એ બધી વસ્તુમાં છે એ પોતાનો જે છે એ ટાંગ ઘુસાડતો હોય છે અને કોઈને છે વ્યવસ્થિત કામ કરવા નથી દેતો. એટલે એનો એટીટ્યુડ છે એ ન્યૂ બાઇકર તરફનો આવો હતો. આપણો લાસ્ટ ક્વેશ્ચન હતો. આ બધા સેમ્પલ ક્વેશ્ચન્સ છે. તમારે જે આની અંદર ઘણા બધા ક્વેશ્ચન્સ થઈ શકે તો જે આપણે સ્ટોરીની અંદર ઓલરેડી કવર કરી લીધા છે તો તમે એ પ્રમાણે છે એ તમે આન્સર્સ લખી શકશો. આપણી આ સ્ટોરી છે અહીંયા પૂરી થાય છે. થેન્ક યુ.